હરે કૃષ્ણ. રાધા ગોવિંદ દેખાઈ રહ્યા છે? હરે કૃષ્ણ હેતલ માતાજી, હરે કૃષ્ણ જાગૃતિ માતાજી. સ્ક્રીનમાં રાધાકૃષ્ણ દેખાઈ રહ્યા છે માતાજી? દેખાય છે ને? હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે આજે કૃષ્ણ માતાજી. કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ, દંડવત પ્રણામ. વેલકમ વેલકમ વિનીતા માતાજી, વેલકમ. જય પાઠક માતાજી, વેલકમ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. સ્ક્રીન દેખાય છે ને માતાજી? હા, શંકર માતાજી પાર્ટિસિપેટ કરવા છે હવે. અને આવે તો કરું પછી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. આવું લાઈવ કરી દીધું છે, મને હોસ્ટ કરતા હવે ફાવે તો. હવે તમારો હેન્ડ રેસ કરો માતાજી, માતાજી ના ફાવે તો માતાજી. આ તો ખાલી પેલું મ્યુટ કરતા વચ્ચે બસ પેલું હા, પણ હવે ચાલુ થઈ ગયું એટલે મને ફાવતું નથી, એવું થાય છે. હરે કૃષ્ણ માતાજી. હા લાઈવ થઈ માતાજી ગયું. એમના નામ ઉપર ક્લિક કરો એટલે તમને આવશે ઓપ્શન હોસ્ટ બનાવવાનો. એક જ મિનિટ, હું પાર્ટિસિપેટમાં જાઉં છું. ઓકે, જનતા માતાજી આવી. યસ, જનતા માતાજી તમને કરી દે પછી હોસ્ટ. ભાવિન પ્રભુજી આવી ગયા છે? હા, તમે પણ હાથ હેન્ડ રેસ કરી દો પ્રભુજી. આવી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ તમારો અવાજ આવે છે? કૃષ્ણ કૃષ્ણ હરે હરે કૃષ્ણ માતાજી. આવે છે? સ્ક્રીન જતી રહી છે? હા, આવે છે માતાજી. ધીમો આવે છે. સ્ક્રીનમાં આવે છે પ્રભુજી? હા, આવે છે, ધીમો આવે. એટલે સ્ક્રીન નથી આવતી માતાજી. મંગળની સ્ક્રીન દેખાઈ રહી છે? ના માતાજી, નથી આવતું. હરે કૃષ્ણ. ના આવે માતાજી. છે, ધીમો આવે છે. અરે સ્ક્રીન નું પૂછે છે પ્રભુજી. સ્ક્રીન આવે છે પ્રભુજી? સ્ક્રીન ના, નથી આવતી સ્ક્રીન માંથી, નથી આવતું.
રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ રામ રામ હરે રામ હરે રામ રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ રામ હરે હરે કૃષ્ણ રામ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે હરે કૃષ્ણ હરે હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે રામ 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 હરે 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 રામ હરે રામ હરે રામ રામ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ એક બે હરે મિનિટ કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ માતાજી લાઈવ કરી દઉં લાઈવ ચાલુ જ છે માતાજી લાઈવ લાઈવ ચાલુ ચાલુ છે જ છે ઓકે હા સ્ક્રીન તમારી સ્ક્રીન નથી આવતી માતાજી હા સ્ક્રીન કરી આપો હા કરી આપો પછી વાંધો નહીં ઉતાવળ નહીં સારું હરે આવી સ્ક્રીન પ્રભુજી ના નથી ના આવે માતાજી ના માતાજી હોસ્ટ વિઝિબલ પાર્ટિસિપેટ સ્ક્રીન શેરિંગ એવું લખેલું આવે છે નથી આવતી માતાજી હવે આવી નથી આવી નથી નથી આવી નથી આવી હા
હોસ્ટ ડિસેબલ લખેલું આવે છે પ્રભુજી. નથી આવી. અચ્છા એટલે ફરીથી શું કહેવાય તમે શાના ઉપર હોસ્ટ થયા છે? 2 આઈડી છે ને તમારા? હા હા તો બીજું આઈડી તમારું જોઈન દેખાતું નથી એક માતાજી. જ મિનિટ પ્રભુજી, હું જોઈ લઉં પેલા. હા એને કોહોસ્ટ બનાવો, જેને તમે સ્ક્રીન શેર કરતા હોય એમાં કોહોસ્ટ બનાવો પછી હા એ કરો. co-host છે જ પ્રભુજી. એ તો નહીં બતાવતું માતાજી એમાં. આમાં અનિતાબા ગોહિલનું એક જ હોસ્ટ બતાવે છે. અચ્છા ઓકે, આ છે ને પ્રભુજી તમને co-host બનાવ્યા છે કે નથી? મને બનાવે તમને બનાવે છે કે નહીં હોસ્ટ પ્રભુજી? ના નથી બનાવ્યા. ઝંખના માતાજી એકલા જ છે અત્યારે. હવે થઈ ગયું. હવે થઈ ગયું હોસ્ટ પ્રભુજી. હવે થશે નથી. હા હરે કૃષ્ણ. હવે થશે. હા હવે થઈ હવે આવી. આવી સ્ક્રીન દેખાય છે. અને તમારો વિડીયો હોટસ્પોટ કરી દેજો એટલે તમે આવી. હા હા થોડી ટેકનિકલ પ્રોબ્લેમ થઈ ગયો હતો. એક મિનિટ જતું રહ્યું હતું એટલે પછી બીજામાં કનેક્શન કર્યું છે અત્યારે. તો આપણે એક દિવસનો બ્રેક પડી ગયો તો બધાની માફી માંગુ છું. અને અત્યારે જે 10-15 મિનિટ બ્રેક થઈ ગયો તો બધામાં ખૂબ ખૂબ દિલથી માફી અવાજ માંગુ છું. ધીમો આવે છે માતાજી. હરે અવાજ કૃષ્ણ, ધીમો અવાજ આવે ધીમો છે આવે. અને ઈકો થાય છે, થોડો ધીમો અવાજ છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ માતાજી મને કોહોસ્ટ બનાવી દો ને. હરે રામ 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 હરે હરે. હરે રામ. મ્યુટ છો તમે માતાજી, મ્યુટ છો. કૃષ્ણ અવાજ આવે છે હવે? હા હવે હા ક્લિયર હવે છે. હવે આવે બરાબર અવાજ છે. બરાબર આવે છે? હા આવે એકદમ આવે. બરાબર છે માતાજી. ધીમું આવે છે કે બરાબર આવે છે? ના ના અવાજ એકદમ વધારે સરસ આવે. આવે છે, ધીમો બરાબર નથી છે? આવતો. હા ફૂલ બરાબર. આવે. ઓકે ઓકે આવી ગયું. હરે કૃષ્ણ માતાજી, હરે દંડવત કૃષ્ણ પ્રણામ. હરે માતાજી કૃષ્ણ. ભાવિન સોરી હો આજે પ્રભુજીને બહુ લેટ થઈ ગયું. આ ટેકનિકલ પ્રોબ્લેમ થાય માતાજી છે, ખબર ભાવિન પડતું પ્રભુજીને નથી થોડીક. હરે કૃષ્ણ. ઓકે ઓકે હરે કૃષ્ણ. તો હરે આપણે જેને કહેવાય કે કર્મયોગના અધ્યાય પૂરા કર્યા અને જે બધા પાર્ટિસિપેટ અત્યાર સુધી 6 અધ્યાય સુધી જેને કહેવાય ટકી રહ્યા એમનો ખૂબ ખૂબ આભાર. જો ભગવાનની કૃપા વગર કાંઈ જ થતું નથી. તમે લોકો 6 અધ્યાય સુધી ટકી રહ્યા છો તો એનો અર્થ એમ કે તમને બધાને ઇન્ટરેસ્ટ છે અને તમે જેને કહેવાય કે જેને ઘણા લોકો ખાલી ચેક કરતા આવતા હોય છે કે ચલો ને ચેક કરી આજે કોઈક નવા માતાજી એવા છે કેવું આવડે છે ચેક કરી કે લે છે કે નહીં, કે કેવું જ્ઞાન છે એવું ચેક કરતા હોય. બીજા ઘણા લોકો એવા હોય કે કોઈ બી જ્ઞાન કોઈ બી આપે. એવું કહે છે કે જ્ઞાન તો નાના બાળક પાસેથી પણ લઈ શકાય છે. શીખવાનું હોય તો આપણે નાના બાળક પાસે પણ શીખી શકીએ છીએ. તો પણ માન્યતા અલગ અલગ હોય. ઘણા એવા હોય કે ના ખૂબ હોશિયાર ટીચર્સ હોય એની પાસે શીખવા મળે. તો એવું નથી, શીખવાનું આપણે ડગલે ને પગલે બધા પાસેથી છે. જેને કહેવાય કે હું એકદમ નવોદિત કહેવાય અને મારી પાસે તમે જેને કહેવાય જ્ઞાન લેવા આવો છો અને જેને કહેવાય કે આજે તો મારા કરતા ખૂબ ખૂબ અનુભવી ખૂબ જ્ઞાની લોકો અહીંયા છે અને છતાં મારી પાસેથી આજે સાંભળે છે તો હું તો જેને કહેવાય કે તમારો આભાર માનો એટલો ઓછો છે કે તમે બધા ખરેખર મને કહેવાય કે તમે મને પ્રોત્સાહિત કરવા આવી રહ્યા છો કે જેથી કરીને મને એમ થાય કે ના મને કંઈક જેને કહેવાય નોલેજ છે જેથી કરીને લોકો સાંભળવા આવી રહ્યા છે. નહીતર
જેને કહેવાય ને કે કોઈ એવું અત્યારમાં સવારમાં કોને ટાઈમ હોય, અત્યારે બધા નોકરી કરવા જવાનું હોય, ધંધામાં જવાનું હોય, લેડીઝ અત્યારે રસોઈ બનાવતા હોય, છતાં બધા જોડાવ છો અને મને જેને કહેવાય કે ખૂબ ખૂબ ધીરજથી સાંભળો છો. તો જે આ જય કિશોરી માતાજી છે, જયેન્દ્ર મેમજી છે, પરેશ પ્રભુજી, પરેશ શાહ પ્રભુજી છે, કેટલા બધા સિનિયર પ્રભુજી જે મને અત્યારે સ્ક્રીનમાં દેખી રહ્યા છે, એમની જ વાત કરું છું હું. તો એ બધા જેને કહેવાય કે ખૂબ મારા કરતા બી લેવલ 1 કરી રહ્યા છે અને ઘણું જ્ઞાન છે, અને છતાં પણ આજે તમે બધા મારી પાસે જેને કહેવાય કે આ એટેન્ડ કરો છો ક્લાસ. તો એનો અર્થ એમ થયો કે તમને ખરેખર ભગવાનની ભક્તિમાં રસ જાગી ગયો છે. બાકી તો આવી રીતે કોઈ આવી શકે નહીં. તો હવે આપણે થોડું રિવિઝન લઈ લઈએ કે લાસ્ટ આપણે લીધો હતો અને અધ્યાય 6 ની અંદર આપણે અષ્ટાંગ યોગ લીધો હતો. બરાબર છે? હરે કૃષ્ણ માતાજી. મંગલાચરણ બાકી રહી ગઈ છે. મેં લીધું હતું. મંગલાચરણ. અચ્છા મંગલાચરણ પણ એમાં આવ્યું નહીં, લાઈવ નહીં આવ્યું એવું છે ને પ્રભુજી? ઓકે, લઈ લઈ ફરીથી. હા. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूपः मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् गणवितान् श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यश्च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो ओम विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने नमस्ते सारस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. હવે આપણે હરે કૃષ્ણ સચિન પ્રભુજી, કૃષ્ણ હરે કૃષ્ણ પુષ્પા માતાજી, હરે કૃષ્ણ. તો આપણે 1 થી 6 અધ્યાય ભણી ગયા, એમાં લાસ્ટમાં આપણે અષ્ટાંગ યોગ ભણ્યા. બરાબર? તો અષ્ટાંગ યોગ પછી પરમેશ્વર આપણને એમ થાય, પણ આપણે જે 6ઠો અધ્યાય ધ્યાન યોગ લીધો તો એનો છેલ્લો શ્લોક આપણે યાદ હશે, યોગી નામપી સર્વેશામ મત ગતેન અંતરાત્મના સદ ભજતે યોમાં સમે યુક્ત તમો મતઃ. આ શ્લોક જયારે આપણે સાંભળ્યા એમાં આપણે સમજ્યા કે ભગવાન કોને સર્વશ્રેષ્ઠ યોગી કે છે. આપણે 6ઠા અધ્યાયમાં સમજ્યા હતા. બરાબર છે? યાદ હશે તમને બધાને કે આપણે 6ઠા અધ્યાયમાં ભગવાન એમ કે છે કે સર્વશ્રેષ્ઠ યોગી મારા મતે કોણ છે? તો ભગવાન એવું કે છે કે જે યોગી છે એ શ્રદ્ધાવાન ભજતે, શ્રદ્ધાથી મને જે ભજે છે એ જ મને પ્રિય છે અને મારા મતે એ સર્વશ્રેષ્ઠ યોગી છે. તો આ જોઈએ છે ભગવાન ડાયરેક્ટ જ્ઞાન આપી રહ્યા છે. આ અધ્યાયમાં ભગવાન ક્યાંય અર્જુન પ્રશ્ન પૂછતા નથી અને ભગવાન બોલી રહ્યા છે. તો એનો અર્થ એમ થયો કે જે અધ્યાય છે કન્ટિન્યુઅસ ચાલી રહ્યો છે. આપણને એમ છે કે અધ્યાય પૂરો થઈ ગયો, બરાબર, પણ ભગવાન તો કન્ટિન્યુઅસ વાત કરી રહ્યા છે. બીજું, અર્જુનની જે બધી જે શંકા હતી, મારે જતું રહેવું છે, ઘર છોડીને વનમાં જતું રહેવું છે, એમને દ્રઢપૂર્વક એવું થઈ ગયું હતું કે વનમાં જતો રહો એમ. તો ભગવાન આજે સમજાવીને એને એમ કે છે કે જો જે લોકો વનમાં જતા રહે છે, જે યોગીઓ તરીકે યોગ વિદ્યાનો અભ્યાસ કરે છે, તો કેટલું અઘરું છે એ પોતે અર્જુનજી સ્વીકારે છે. ભગવાન એનાથી આગળ કે છે, હજી તને જો એવું લાગતું હોય તો હજી પણ હું તને આગળ મારું છે જ્ઞાન આપીશ. ભગવાન આપણને 7મા અધ્યાયમાં સરસ જ્ઞાન આપે છે. એમના આપણને ભગવાન 4થા અધ્યાયમાં બી આપ્યું, આપણને ભગવાન 10મા અધ્યાયમાં બી એમના વિશે જ્ઞાન આપશે. એટલે ભગવાન છે ને એમના વિશે ખૂબ જેને કહેવાય ને કે ગાજીને સમજાવે છે કે હું કોણ છું, મારી કેટલી શક્તિ છે. આ બધું ભગવાન આપણને કે ને ઘણી વખત ઘણા લોકો અત્યારે યોગમાં એવું કહેતા હોય છે કે ગાજીને બોલે ને ખોટું બોલે એવું બધા માનતા હોય છે અને એવું કહેતા હોય છે કે ના એ વસ્તુ ખોટી. પણ ભગવદ ગીતા એ એવું શાસ્ત્ર છે કે બધા શાસ્ત્રો ચોર છે કે જો આપણને બધા શાસ્ત્રો ન વાંચી શકતા હોય છતાં ભગવદ ગીતાનું જ્ઞાન ભગવાનના મુખેથી આપણને મળે છે, તો આપણે એની પર વિશ્વાસ કરવો જોઈએ. કારણ કે જો
તમે શાસ્ત્ર પર વિશ્વાસ નહીં કરો તો તમને આગળ જ્ઞાન કોણ આપશે? આપણને આ દુનિયાની ભૌતિક દુનિયામાં આપણને આધ્યાત્મિક જ્ઞાન આપવા માટે નવરું બેઠું છે. બધા લોકો પોતપોતાના કામ ધંધામાં એટલા બધા રચાપચા રહે છે કે આપણને શ્રદ્ધા નથી આવતી. શ્રદ્ધા નથી આવતી એનું કારણ બી આપણું ઘણા બધું કે આપણી ઘણી બધી પેઢીઓ પહેલા મુગલો આવી ગયા. મુગલો આવીને થોડીક શ્રદ્ધા ડગાવી ગયા આપણી. એ લોકોએ બધા મંદિરો ધ્વંસ કરી નાખ્યા. અમુક લોકો છે એ લોકોએ આપણને ખબર છે કે ધર્મ પરિવર્તન કરી નાખ્યું હતું અને મુસ્લિમ ધર્મ અંગીકાર કર્યો હતો. અમુક લોકોએ કર્યો હતો. મોટા ભાગની શ્રદ્ધા ટકી રહી હતી. એવું થયું કે અંગ્રેજો આવ્યા. હવે એ લોકો બહુ બુદ્ધિશાળી હતા. એ લોકોને ખબર હતી કે આપણો જે ભારત દેશ છે, હિન્દુસ્તાન છે, એટલો બધો જેને કહેવાય કે શ્રીમંત, ગર્ભશ્રીમંત આપણે જે અમુક ગર્ભશ્રીમંત કુટુંબ કહીએ ને, એવો ગર્ભશ્રીમંત દેશ, એટલે કે જેને કહેવાય કે બધા આપણા દેશ ઉપર ટાપીને બેઠેલા. આપણો દેશ છે એ સુવર્ણનો દેશ કહેવાતો હતો. એને કહેવાય ને કે આપણો એક જે રાજ્ય છે એ બધા ખૂબ ખમતીદર હતા. એટલે બધા ઉપર દ્રષ્ટિ હતી. એ લોકોએ આપણી ઉપર ખૂબ હુમલા કર્યા. અંગ્રેજ લોકોને તો જેને કહેવાય કે અહીંયા આવવા માટે ઘણું તકલીફ પડી હતી. જો એ લોકોએ રાજ કર્યું 300 કે એમને નથી કર્યું. એ લોકોએ બહુ અભ્યાસ કર્યો હતો. એ લોકોએ જોયું હતું કે અહીંયા કેવી રીતે આ લોકો જીવી રહ્યા છે. એ ખૂબ અભ્યાસ કરીને પછી જોયું કે આ મેઇન તકલીફ ગુરુકુળની. કે ગુરુકુળમાં એ લોકો બ્રાહ્મણ બનતા શીખડાવે છે, ક્ષત્રિય બનતા શીખડાવે છે, વૈશ્ય બનતા શીખડાવે છે અને શુદ્ર બનતા પણ શીખડાવે છે. એ બધું આપે છે. કેવી રીતે આપે છે? જેવા જેવા ગુણ છે એ પ્રમાણે એ લોકોને જ્ઞાન આપે છે. એટલા માટે એ લોકો કોઈ દુઃખી નથી. બ્રાહ્મણ હોય કે ક્ષુદ્ર હોય સુખી છે એવું એમને જોયું. એટલા માટે એ લોકોએ આપણા ગુરુકુળનો નાશ કર્યો અને પછી આપણી શ્રદ્ધા ધીમે ધીમે લગી ગઈ. કારણ કે એ લોકો આખી શિક્ષણ પ્રથા જ નવી લઈ આવ્યા. કારણે તો ઘણા લોકો એમ કે છે કે એ લોકો આ શિક્ષણ પ્રથા ન લાવ્યા હોત તો આપણે ક્યાંય ને ક્યાં હોત, પાછળ હોત. ના, બિલકુલ એવું નથી. આપણા શાસ્ત્રમાં એટલું નોલેજ હતું છે, પણ આપણે એને ભૂલી ગયા ને. જો બધી જ નવી નવી જે બી વૈજ્ઞાનિક શોધો થઈ છે ને, બધી શોધો આપણા શાસ્ત્રની, પરમાણુ બોમ્બની શોધ પણ આપણા ગીતાના શ્લોક ઉપરથી થઈ છે. એનો અર્થ એમ કે એવું નથી કે અંગ્રેજ લોકોએ જ્ઞાન આપ્યું એટલે આપણે બુદ્ધિશાળી છીએ. ઘણા લોકો એવું માને છે એ લોકો આવ્યા એટલે આપણે આટલું આપણને જ્ઞાન મળ્યું તો આપણે આટલા આગળ છીએ. એવું બિલકુલ નથી. નો ડાઉટ કે અંગ્રેજો આવ્યા એટલે આપણે થોડાક ડાઉન થઈ ગયા હતા, બરાબર. અને પછી એ લોકોએ જે પદ્ધતિ લાવ્યા અને એટલા પછી આપણે વર્લ્ડ વાઇડ જે આપણે નોલેજ મળ્યું, એટલે કહેવાય છે ને કે આપણે વર્લ્ડ થી અલિપ્ત હતા અને બધી એક જ લેંગ્વેજ ઇંગ્લિશ કરી નાખી એટલે આપણે બધાને વર્લ્ડમાં આપણને ખબર પડી. પણ એવું નથી. આપણી પાસે એ જ્ઞાન હતું ને કે એ લોકોને આપણી પાસે જ્ઞાન લેવા આવવું પડત. જો આવું ન થયું હોત. પણ ઇતિહાસ કઈક જુદો જ છે અને હવે કઈક જુદો જ ઇતિહાસ બનશે જો આપણે બધા ભક્તિમાં રહેશું તો. અધ્યાય 7 ની ઝાંખી છે. તો એમાં આપણને નામાની સદા સબુજીનો ખૂબ ખૂબ આભાર કે આપણને દરેક અધ્યાયની અંદર આપણને પાર્ટિસિપેટ કરી દીધા છે. એક એક અધ્યાયના શ્લોકના ઝુમખા બનાવીને આપણને છે કે કેવી રીતે. સ્ક્રીન જતી રહી. હરે કૃષ્ણ. હા માતાજી. હા માતાજી. આવી ગઈ ને? હરે કૃષ્ણ. હા, નથી આવી માતાજી. ના માતાજી ડબલ ક્લિક તમે કરો, હજી દેખાઓ. ઓપન નથી થઈ ફાઇલ. ઓપન નથી થઈ. આવી ગઈ ને? ના માતાજી હજી હા, ફાઇલ નથી ઓપન આવી. નથી થઈ. કોમ્પ્યુટરમાં જે લેન્ક તમારી હતી એ ઓપન નથી માતાજી હજી.
હા પણ માતાજી તમે પેલું જે ડાઉનલોડ વાળું PDF વાળું ઓપન હા કરો છો ને એ જ એ કરું અમને છું, એ જ દેખાય કરું છે. છું. એ દેખાય છે અમને, પણ એમાં PDF ઓપન નથી થતી આપણી. હા ઉપર નથી ઉપર નથી. આવી આવી ગઈ ને? હરે કૃષ્ણ. હા માતાજી, યસ, મંગળ પ્રણામી. તો આપણે આજે આવી ગયું છે હરે કૃષ્ણ વિડીયો આવે છે ને આવી ગયું છે માતાજી, બરાબર છે. માતાજી આવી ગયું. તો એ આવી ગયું છે. હા 7.1 થી 7.3 વિશે આપણને ભગવાન એમના વિશે સમજાવશે. પછી 7.4 આપણે ભગવાનની શક્તિઓ વિશે આપણને સમજાવવા મળશે. પછી પાછું આપણને ભગવાનની શરણાગતિ આપણે જે રીતે બીજા અધ્યાયમાં શીખાતા એમ પાછા ભગવાન આપણને શરણાગતિ વિશે શીખડાવશે. તો આપણે દેવી દેવતાની પૂજા વિશે પણ આપણને ભગવાન સમજાવશે અને ભ્રમણાથી ભક્તિ સુધી કેમ જવું એ આપણને ભગવાન આમાં સમજાવશે. શ્લોકની અંદર ભગવાન એમ કહે છે કે હે પૃથા પુત્ર, તું સાંભળ, તું પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને જાણી શકીશ. તો આગલા અધ્યાયમાં જે આપણે છેલ્લો શ્લોક હતો શ્લોક છે. ભગવાને આગલા અધ્યાયમાં એમ કીધું કે સર્વશ્રેષ્ઠ યોગી જે મને શ્રદ્ધાથી ભજે છે, યોગીનામ અપી સર્વેષામ તેના અંતરાત્મા, અંતરમાં ફક્ત મારું સ્મરણ કરે છે, તો એને અનકનેક્ટેડ આ શ્લોક છે. કે ભગવાન પાછા અહીં કહે છે કે મારામાં કેવી રીતે રહેવું. બરાબર. તો હવે તું સાંભળ કે મેં જયંતીને આગલા શ્લોકમાં કીધું તું કે મારામાં તું ચિત્ત પરવ, તો એ કેવી રીતે પરવું એ હું તને હવે કહીશ, તો એ તું સાંભળ. હવે આ સાંભળ શબ્દનો જે ખૂબ જેને કહેવાય ઇમ્પોર્ટન્ટ છે, પણ એ આપણે આગલા લેવલમાં શીખીશું. અત્યારે આપણે આગળ શ્લોક લઈશું. ભગવાન એમ કહેશે કે હું તને પણ ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન કહીશ, અને આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું રહેશે નહીં. આગલા શ્લોકમાં ભગવાન એમ કીધું કે હું તને સમજાવું છું કે હવે તારે કેવી મારામાં ધ્યાન પરવવું. આ શ્લોકમાં ભગવાન એમ કહે છે કે હું તને પાછું એવું જ્ઞાન આપીશ કે તને મારામાં ધ્યાન પણ રહેશે, હું જે તને સમજાવવા માંગુ છું એ તું સમજાય તો જઈશ, પણ છતાં તને દિવ્ય જ્ઞાન આવશે. એટલે જે હું સમજાય છે તને પ્રેક્ટિકલી ખબર પડશે. જે દિવ્ય જ્ઞાન છે એ દિવ્ય જ્ઞાન જાણવા યોગ્ય શું છે એ હું તને હવે સમજાવીશ. તો આપણે એક વસ્તુ સમજવા જેવી છે કે બધા લોકોને આ જ્ઞાન કેમ નથી આવતું. ભગવાન 1 થી 6 અધ્યાયની અંદર આપણને આમ જોવા જઈએ તો આપણને ભગવાને જો ચોથા અધ્યાયમાં ભગવાને કહી દીધું કે જન્મ કર્મ છે એ દિવ્યમ યોમે વેતિ તત્તત, જે મને મારી પ્રકૃતિને જાણે છે એ વ્યક્તિ છે, એ જે મને જાણે છે ને એ જ વ્યક્તિ છે આ દેહ છોડ્યા પછી બીજો કે જન્મ લેશે નહીં. પછી ભગવાને આગળ એ પણ કીધું કે સાચો સંન્યાસી કોને કહેવાય, કે જે વ્યક્તિ કર્મ પર મને સમર્પિત કરી અને જે જિંદગી જીવે છે, જે કર્મ કરે છે. તો કર્મ કેવી રીતે કરવું, ભગવાનના ધામમાં કેવી રીતે જવું, ભગવાને આપણને કર્મ આ 6 અધ્યાયમાં સમજી દીધું છે. આટલું બધું ભગવાન કે હું સમજાવું છું, છતાં પણ ઘણા લોકો છે સમજતા નથી. ભગવાને બીજા અધ્યાયમાં બધું જ્ઞાન કર્મયોગ ત્રીજા અધ્યાય આપ્યો, પછી દિવ્ય જ્ઞાન આપ્યું, અને દિવ્ય જ્ઞાન અને કર્મયોગ બે મિક્સ કરીને પાછું કૃષ્ણ ભાવના કર્મ આપણને ભગવાને આપ્યું કે આપણે કેવી રીતે કરવું છે. સકામ કર્મ કરવાથી શું થશે, નિષ્કામ કર્મ કરવાથી શું થશે, અને અકર્મ કર્મથી શું થશે, એ ભગવાને આપણને સમજાવ્યું કે કયું કર્મ તમારે કરવાનું છે. છતાં આટલું સમજાયા પછી પણ લોકો કૃષ્ણ ભાવનામાં આવી શકતા નથી. શા માટે નથી આવી શકતા, કોઈ કહી શકશે? કૃષ્ણ ભાવનામૃતમાં લોકો શા માટે આવી શકતા નથી? લોકોને ખબર છે કે આપણે આપણું આટલા જે લોકો આજે ભગવદ જ્ઞાન લઈ લીધું છે એ લોકોને ખબર પડી ગઈ છે કે આપણે ભગવાનની ભક્તિ કરીશું તો જ ભગવાનના ધામમાં જવા મળશે. ભક્તિ યોગ આપણને ભગવાન હવે એટલે આપી રહ્યા છે કે હરે કૃષ્ણ માતાજી, મન નથી લગાવતા એટલે ભગવાનમાં મન નથી લગાવતા એટલે કૃષ્ણ ભાવના અમૃતમાં નથી આવી શકતા. યસ, મહત્વની છે. ભગવાન નથી. એક કારણ શું આપણે જોઈએ છીએ કે આપણને એમ છે, તમે બધા જે આજે અહીંયા આવી ગયા આજના ક્લાસમાં, બરાબર, તો આપણને એમ થાય છે કે શું તમે એકદમ જ આવી ગયા છો આજના ક્લાસમાં? આપણા જેવા તો આપણે
ગુજરાતની જ વાત કરીએ બરાબર, તો આપણે ગુજરાતની કેટલા કરોડ, 5.25 કરોડ પબ્લિક છે. 5.25 કરોડ પબ્લિકમાંથી આજે 44 પાર્ટિસિપેટ અહીંયા બેઠા છે બરાબર. તો છે કે આપણે જલ્દી આવી ગયા છીએ કે બીજા બધા નથી આવ્યા, એવું આપણને થાય છે ને કે બીજા કેમ નથી આવતા. તો આપણે પણ ઘણી બધી ભક્તિ આગળ કરી આજે આવ્યા છીએ. આપણને એમને અહીંયા રસ જાગ્યો નથી. આપણે પણ આગળ ઘણા બધા જન્મ લઈ અને પછી આવેલા છે. તમને પ્રહલાદ મહારાજની સ્ટોરી ખબર હશે કે પ્રહલાદ મહારાજ જયારે ભગવાન પ્રસન્ન થાય છે, પછી ભગવાન જયારે શાંત થાય છે, ત્યારે ભગવાન પૂછે છે, ભગવાન પ્રહલાદ મહારાજ પૂછે છે કે ભગવાન હું તો ફક્ત 5 વર્ષનો છું, મારી 5 વર્ષની ભક્તિમાં તમે મને કેવી રીતે પ્રસન્ન થઈ ગયા? લોકો તો અનેક જન્મ લે છે અને પછી ભક્તિ પ્રાપ્ત થાય છે. ત્યારે ભગવાન એમને જગ્યાએ લઈ જાય છે, અને જે જગ્યાએ એટલો બધો હાડકાનો ઢગલો પડ્યો હતો, ભગવાન કહે છે જો તારા આટલા જન્મ થઈ ગયા છે, તને તું ધારે છે કે તને આટલી જ વખતમાં તને મળી ગયું છે, ભક્તિ મળી ગઈ છે, પણ એવું નથી. પ્રહલાદ મહારાજને આપણને એમ થાય કે 5 વર્ષના ભક્તિ મળી ગઈ, પણ એવું નથી. આપણા ગ્રુપની અંદર મીન્સ કે આપણા ઓનલાઈન ક્લાસની અંદર ઘણા બધા ડીઓટી એવા છે કે જેના નાના બાળકો છે જે ભક્તિ કરી રહ્યા છે. તો એ લોકોએ લઈ અને પછી આવી ગયા છે. એટલે આ શ્લોકમાં ભગવાન કહેવા માંગે છે કે મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિત યતતિ સિદ્ધય યતતામપી સિદ્ધાનામ કશ્ચિમાન વેતિ તત્વતઃ. ભગવાન એમ કે છે કે હજારો મનુષ્ય હોય છે ને, એમાંથી કોઈ એક સિદ્ધિ પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે છે. એ જે સિદ્ધિમાંથી કોઈ ભાગ્યે જ મને વાસ્તવમાં જાણે છે. તમે ભાગવતમની અંદર અત્યારે 4થા સ્કંદના અંદર રીડિંગની અંદર શંકર ભગવાન છે, જે સતી છે, એ જયારે દેહ વિલય કરે છે, તો એ પહેલા છે ને જયારે પ્રજાપતિ દક્ષના જે યજ્ઞની અંદર જે લોકો બધા આવ્યા હતા, જે દેવતાઓ, વિદ્યાધરો, યક્ષો, કિન્નરો, સિદ્ધિઓ, એટલે કે આ સિદ્ધિઓ વળી એ વખતે એ યજ્ઞની અંદર પણ આખો એક બંચ એટલા બધા હતા, સિદ્ધિઓ હતા કે સિદ્ધિ પ્રાપ્ત કરતા હતા. તો અત્યારે કેવું છે કે એમાં પણ સિદ્ધિ પ્રાપ્ત કરવા વાળા ઘણા બધા છે, આપણને ખબર નથી. આપણે ક્યાં જોવા જઈએ છીએ હિમાલયની ગુફાઓ અંદર કોણ તપ કરવા જાય છે? આપણે જો લોકો જાય જ છે, નથી જતા એવું નથી, કારણ કે લોકો સંસારથી થાકેલા છે, હારેલા છે, એટલા માટે. અને ઘણા લોકો જિજ્ઞાસુ હોય છે, એટલા માટે જતા હોય છે. પણ જે કરોડો પબ્લિકો છે એની અંદરથી બધા લોકો સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે જાય છે. તો એમાંથી પણ કોઈ એક જ મને વાસ્તવમાં જાણે છે. ભગવાન એમ કહે છે, આ તમે દ્રષ્ટાંત જોતા હશો મેરેથોન અંદર કે ઘણા બધા લોકો મેરેથોન દોડમાં જતા હોય છે, અને પરંતુ કોણ મેરેથોન દોડમાં વિજય થાય છે? કે જે લોકોએ ખૂબ પ્રેક્ટિસ કરી હોય છે એ. તો સેમ આપણું એવું, આપણે લોકો જે આટલા જણા પાર્ટિસિપેટ બેઠા છીએ, આપણે બધાએ આગળ જન્મ ઘણા બધા લઈ ચુક્યા છે, પછી આપણને જ્ઞાન થયું છે અને આપણને ભગવાને આપણને સિલેક્ટ કર્યા. એટલે આપણે ચાહે ઉંમર 5 વર્ષની હોય કે 55 વર્ષની હોય, પણ આપણે એટલા નસીબદાર તો છીએ કે આપણને ભગવાને સિલેક્ટ કર્યા છે કે તમે મારી પાસે આવ્યા છો. ક્યારે આવશે આપણને ખબર નથી, પણ આપણને ભગવાને સિલેક્શન કરી નાખ્યું છે. જે મેરેથોનમાં 25-30 જણા જેમ સિલેક્ટ થાય છે ને, એમ આપણે સિલેક્શન આપણું થઈ ગયું છે. તમે મારી પાસે જવા માટે લાયક છો. હજારો આપણને આગલા અધ્યાયમાં આપણે સમજી ગયા, હજી પણ ભગવાન આપણને કહેશે કે બહુ નામ જન્મ જન્માંતે જ્ઞાન આવશે. ભગવાન આપણને હજી આગળ કહેશે કે ઘણા જન્મ પછી આપણને જ્ઞાન થાય છે. તો આપણે તો નામાનંદ પ્રભુજીનો ખૂબ આભાર, આપણા લેંગ્વેજ લીડર પ્રભુજીનો પણ ખૂબ ખૂબ આભાર કે આપણને આ નોલેજ અહીં સુધી આપણને પહોંચાડ્યા છે. નવા પાર્ટિસિપેટ એમ થશે કે આ લોકો શું વાત કરી રહ્યા છે. તમને પણ નથી કે તમે અહીં સુધી પહોંચ્યા છો, તો તમારા પણ અનેક જન્મ થઈ ગયા છે, પછી તમને આજે જ્ઞાન મળવાનું ચાલુ થયું છે. અને આ જ્ઞાન તો હું એમ કહું છું કે મહાસાગર એક ટીપું જ અમે આપી રહ્યા છીએ, એનાથી આગળ અમારી પાસે કઈ એટલું બધું જ્ઞાન છે નહીં. હવે આપણને આગલા શ્લોકમાં આપણે આપણા 8 તત્વો આવશે કે જેનાથી આપણું જે આખું ભૌતિક જગત છે, જયારે આપણે ગોલોકા ચાર્ટ જોયો હતો ને, એમાં આપણે સમજ્યા હતા ને કે બ્રહ્માજીએ 14 ભુવનનું નિર્માણ કર્યું. તો જયારે બ્રહ્મા ભુવન નિર્માણ કર્યું તો એમને કર્યું હતું, એમની રીતે કરી નાખ્યું હતું. કોઈને ખબર જવાબ આપી શકશો કોઈ? બ્રહ્માજી ગર્ભોદકમાંથી ભગવાન બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ, તો પછી બ્રહ્માજીએ સૃષ્ટિ સર્જન કર્યું તો કેવી રીતે કર્યું? કોઈને આઈડિયા આવે છે? હરે કૃષ્ણ માતાજી. હા માતાજી. બ્રહ્માજીને તપ નામનો શબ્દ સંભળાયો ને એમણે તપ કર્યું
અને Yes. પછી એમને જ્ઞાન મળ્યું ને પછી એમને સૃષ્ટિનું હા. સર્જન થયું. હા જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું માતાજી, એકદમ ઈઝી, સાચા વાત છે. પછી જ્ઞાન પ્રાપ્ત થયા પછી 14 લોકોનું નિર્માણ પણ કર્યું, પણ એમાં ભગવાને શું સહાયતા કરી? ચેતન નહોતું એમાં. ચેતન નહોતું, પણ હજી સૃષ્ટિ બનાવવા માટે શું આપ્યું હતું ભગવાને? પંચમહાભૂત આપ્યું. 8 તત્વો આપેલા. હા, પંચમહાભૂત આપ્યા, એ જેને કે રો મટીરિયલ ભગવાને આપ્યું હતું. ભગવાને શું કર્યું કે બ્રહ્માજીને જ્ઞાન આપ્યું, અને પછી આપણે જેને કહેવાય ને કે આપણે કોઈ કોલેજમાં ડિગ્રી લઈને આવીએ કે કોઈ મિકેનિકલ એન્જિનિયર બની જાય, બરાબર, અને પછી એને કોઈ ફેક્ટરી તો રો મટીરિયલ તો જોઈએ ને, કે એની પાસે જ્ઞાન મળી ગયું, એને જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું. હવે જ્ઞાન પ્રાપ્ત થયા પછી એની પાસે કઈ વસ્તુ તો જોઈએ ને. તો ભૌતિક જગતનું જે નિર્માણ હતું આપણી ઉત્પત્તિ કરવા પહેલાની વાત છે. એ પહેલા જયારે સૃષ્ટિનું નિર્માણ, જો આપણને ખબર છે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો છે, આપણે 14 કે આપણા પહેલા પ્રકૃતિના 3 ગુણોનું સર્જન થઈ ગયું હતું, બરાબર છે ને? તો એ સર્જન થયું, એ બધું આપણું સર્જન થયા પહેલા ભગવાને શું કર્યું? આ જે 8 તત્વો છે એ બ્રહ્માજીને આપી દીધા હતા. એમાંથી 5 તત્વો બ્રહ્માજીને આપેલા હતા. એ 5 તત્વો છે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. આ જયારે આપ્યું ને પછી એ છે ભગવાન એમ કે છે કે આ બધું મારી છે. આપણને બ્રહ્માજીને એમ થાય છે, એ આપણે આગળ લેશું સ્ટોરી, કે બ્રહ્માજીને એમ થાય કે ભૌતિક જગત તો મેં બનાવ્યું. એકચ્યુઅલી ભૌતિક જગત જો ભગવાને આ તત્વો ન આપ્યા હોત તો બ્રહ્માજી કેવી રીતે? બ્રહ્માજી સૃષ્ટિનું નિર્માણ ચોક્કસ કર્યું છે, પણ જે આ 8 તત્વો છે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, એ છે આપણું સ્થૂળ શરીર છે, અને મન, બુદ્ધિ અને અહંકાર એ આપણું છે સૂક્ષ્મ શરીર છે. એ બધું ભેગું થાય છે, એ થઈ અને પછી આપણી રચના થાય છે. અને આ જે શક્તિ છે ભગવાન મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે એવું ભગવાન કહે છે. બ્રહ્માજી નિર્માણ કરી શકે છે, શિવજી સંહાર કરી શકે છે, બરાબર, વિષ્ણુ ભગવાન પોતે પાલન પોષણ કરી શકે છે, પરંતુ ભગવાન એમ કે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એમ કે છે કે આ 3 શક્તિ છે એ મારી જ છે. આટલી ઉપરથી આપણે સમજી શકીએ કે જે આપણા જે બ્રહ્માંડના બ્રહ્મા, વિષ્ણુ, મહેશ છે, એમની પાસે શક્તિ ક્યાંથી આવે છે? આપણે ગોલોકા ચાર્ટમાં શીખી ગયા કે આ શક્તિ એ આ શ્લોક ઉપરથી આપણને ખબર પડે છે. ભગવાન એમ કહે છે કે આ જે 8 શક્તિ છે મારી છે. પછી ભગવાન શું કહે છે? આ જે શક્તિ છે ને, જે પંચમહાભૂતની શક્તિ છે અને મન, બુદ્ધિ, અહંકાર, એને ભગવાન નિકૃષ્ટ શક્તિ કહે છે. નિકૃષ્ટ એટલે ઉતરતી કક્ષાની કહે છે. હવે આપણને એમ થાય કે આટલું બધું જે ભૌતિક જગત કે જેના એનાથી તો આપણે એનું બધું આપણે વસ્તુ ઉપયોગ કરીએ છીએ. આ સંસારની અંદર કોઈ પણ વસ્તુ એવી નથી કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશની બનેલી ના હોય. બધી જ વસ્તુ આ 5 તત્વોની અંદરથી જ બને છે, અને આપણે આ બધી વસ્તુનો ઉપયોગ કરીને જ કઈ ને કઈ સર્જન કરી શકીએ છીએ. આપણે આપણી મેળાએ કશું સર્જન કરી શકતા નથી. કોઈ પણ વૈજ્ઞાનિક કોઈ પણ વસ્તુ કોઈ પણ વૈજ્ઞાનિક બનાવે તો એને રો મટીરિયલ તો આપણે ભગવાનની જે શક્તિ છે એ રો મટીરિયલ છે, એ ભગવાન પાસેથી એમને લેવું પડે ને લેવું જ પડે. આપણે આગળ પેલું આંબાનું દ્રષ્ટાંત પણ જોયું હતું કે ખેડૂત એમ કે છે કે બધું મેં બનાવ્યું છે. તો આપણે ત્યારે પણ શીખાતા કે બીજ પણ ભગવાનનું, પાણી ભગવાનનું, સૂર્યપ્રકાશ ભગવાનને, ખેડૂતો તો કઈ નથી, શક્તિ આપે છે એ પણ ભગવાન આપે છે. તો આ શ્લોકની અંદર પણ આપણે એ શીખવાનું છે કે ભગવાન એમ કે છે કે શક્તિ છે ઉતરતી કક્ષાની છે. આટલી વિશાળ શક્તિને ભગવાન એમની ઉતરતી કક્ષાની શક્તિ કહે છે. થોડુંક આપણે વિચાર કરીએ, આપણે આગળ લેવલ 2 માં તમે સમજશો કે આ બધું ચડિયાતીને ઉતરતી કક્ષાની શા માટે કહેવામાં આવે છે એ પણ આપણે કહીશું. પણ એ ઉતરતી કક્ષાની શક્તિ પણ કેટલી મહત્વની છે એ પણ આપણે આગળ સમજીશું. ભગવાન છે આ શક્તિ ઉપરાંત મારી એક ચડિયાતી શક્તિ છે કે જે જીવોની છે. જે ભૌતિક પ્રકૃતિ શક્તિ છે એ ઉપરાંતની મારી જે છે જે ખૂબ એને કહેવાય કે ચડિયાતી છે, અને એ છે જીવોની છે. હવે એ જીવોની શક્તિ છે, ચડિયાતી છે, પણ એ ઉપયોગ કોનો કરે છે? એટલી શક્તિ હતી ને ઉતરતી કક્ષા શક્તિ ભૌતિક પ્રકૃતિની, એની ઉપયોગ કરે છે. શાના માટે ઉપયોગ કરે છે? તો કે એની હારે સંઘર્ષ શું કામ કરે છે? એ એટલા માટે કે ભૌતિક પ્રકૃતિ ઉપર પ્રભુત્વ જમાવવાની કોશિશ કરે છે. જે આપણે 3 ગુણો છે, રજો, તમો અને સત્વ, આ સાથે જ આપણે કોઈક વાર સત્વમાં, કોઈક વાર રજોમાં, કોઈક વાર તમોમાં, કોઈક વાર મિક્સિંગમાં
સવારમાં આપણે કેવા હોઈએ, સત્વ ભગવાનની ભક્તિ, કોઈ બી વ્યક્તિ હોય ભગવાનની પૂજા ભક્તિ કરતા હોય એટલે સત્વગુણમાં હોય. તો આપણે સત્વગુણ સાથે પણ સંઘર્ષ કરવો પડે છે, કરે છે ને. આપણે સવારમાં ઉઠવું હોય છે તો આપણે મનને કેટલું ટકોરવું પડે છે કે ભાઈ હા ઉઠવું પડશે. હા, પેલા તો આપણે ના જ પાડીએ કે ના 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 સુઈ રહી, થોડીક વાર સુઈ રહી, પેલો આરામ વાગે, બીજો આરામ વાગે. પણ આપણને બધા જો સૌથી બધાને ઘણા બધા એમ કહેતા કે ખાવા પીવામાં રસ છે, પણ સૌથી વધારે રસ બધાને ઊંઘવામાં જ હોય છે. જનરલી ઘણા લોકો એવા હોય છે કે ઓછું ખાઈશ તો ચાલશે, પણ મને સવારે વહેલા ઉઠાડતી નહીં. આજે મમ્મી મને વહેલી ઉઠાડતી નહીં, વહેલો ઉઠાડતો નહીં. એટલું બધું હોય છે આપણને. તો સત્વ ગુણમાં પણ આપણે સંઘર્ષ કરવો પડે છે. તો રજો મહેનત કરીએ છીએ, સાથે આપણે સંઘર્ષ કરીએ છીએ, કારણ કે આપણે આપણું જે આ અસ્તિત્વ છે ને, આપણે એઝ એ માનવ, કોઈ વ્યક્તિ માનવ હોય, કોઈ પશુ હોય કે કોઈ બી વ્યક્તિ, કોઈ બી જીવ હોય, એ જીવને આ સૃષ્ટિ ઉપર જીવન પોતાનું ટકાવી રાખવું હોય તો કઈ ને કઈ કાર્ય કરવું પડે. ભગવાને આપણને આગળ કીધું હતું કે કોઈ વ્યક્તિ 1 મિનિટ પણ કર્મ કર્યા વગર રહી શકતો નથી. એ આપણી પ્રકૃતિ છે, તો આપણે કરવું જ પડે છે. એટલે ભગવાન એમ કે છે કે આ પરા અને અપરાશક્તિ બંને મારી છે. જે પરાશક્તિ છે, જીવોની બનેલી છે, એ અપરાશક્તિનો ઉપયોગ કરે છે અને હંમેશા સંઘર્ષ કર્યા કરે છે. પછી ભગવાન એમ કહે છે કે સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિમાં જ રહેલો છે. આ જગતમાં જે કઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશ બને જ જાણ. મેં તમને આગળ આ શ્લોક સમજાવી દીધું કે ભગવાનનો જે આ સ્વરૂપ છે, આપણે ગોલોકા ચાર્ટમાં જોયું હતું ને, કે ભગવાનના રોમ છિદ્રમાંથી અનંત બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. આ છે, અથવા તમે એને કારણો દસ વિષ્ણુ તરીકે પણ બોલી શકો છો. તો ભગવાન છે એ આપણે બ્રહ્માંડની અંદર, એક બ્રહ્માંડની અંદર ભગવાન પ્રવેશ કરે અને આખી સૃષ્ટિ જીવંત થાય છે. એક બ્રહ્માંડ, અનંત બ્રહ્માંડો છે, એ બધા બ્રહ્માંડો છે, એ બધાની શક્તિ છે. એક જે ભૌતિક કહો કે આધ્યાત્મિક, આપણે ગોલોકા ચાર્ટમાં જોયું હતું કે ભાઈ બ્રહ્મ જ્યોતિની ઉપર હતું એ આધ્યાત્મિક જગત હતું, નીચે હતું એ ભૌતિક જગત હતું. તો એ બંને જગતમાં જે કઈ શક્તિ ભગવાન એમ કે છે મારી છે, એની ઉત્પત્તિ અને વિનાશ ભગવાન કે છે હું જ કરું છું. હવે ભગવાન કોણ છે એના વિશે આપણને ભગવાન આગળ પણ સમજાવ્યું, ભગવાન પાછા અહીં પણ સમજાવે. આ શ્લોક ઘણા બધાને આવડતો હશે, અને આ શ્લોક છે એ શ્લોક તમે સમજશો તો તમને ખબર પડી જશે કે ભગવાન છે શ્રેષ્ઠ, બીજું કોઈ છે જ નહીં. ભગવાન સ્પષ્ટ કે છે મત્યઃ પરમતર નાન્ય કિંચિત દસ્તિ ધનંજય મયી સર્વમિદં પ્રોક્તમ સૂત્રે મણિગણા ઇવ. હે ધનંજય, ભગવાન અત્યારે અર્જુનને ધનંજય તરીકે બોલી રહ્યા છે. ધનંજય શા માટે કે છે? ઘણા બધાને ખબર હશે. અર્જુનને ધનંજય એટલા માટે કે છે કે જ્યારે યુધિષ્ઠિર મહારાજને ધનની જરૂર પડતી હતી ત્યારે અર્જુનજી ધન છે એ પોતે જીતી લાવ્યા અને ભેગું કરેલા હતા. એટલે અહીંયા ભગવાન એને ધનંજય કે છે. ભગવાન એમ કે છે હે અર્જુન, મારાથી શ્રેષ્ઠ કાંઈ જ નથી. તત્વ એટલે કે સત્ય. અહીંયા આપણને ઘણી બધી ગીતાની અંદર સત્ય લખેલું નથી. અહીંયા આપણે સત્ય શું કામ સમજવાનું છે કે જ્યારે કોઈ વ્યક્તિ સત્યને જાણી જાય છે ને, તો એને બીજું કઈ જાણવા જેવું રહેતું નથી. સત્ય એટલે શું? તો સત્ય એટલે આપણું જે જીવનું સ્વરૂપ છે કે એ છે ભગવાનનો દાસ હોવાનું. એ આપણું જીવનું સત્ય સ્વરૂપ છે. જ્યારે આપણે સ્વરૂપ વિશે જાણી જશું તો આપણે બીજું કઈ જાણવાનું રહેતું નથી. ભગવાન એવું કે છે જેવી રીતે મોતી દોરામાં ગૂંથાવો રહે છે તેવી રીતે સર્વ કઈ મારા આધારે રહેલું છે. આની અંદર આપણે અનંત બ્રહ્માંડો જોવે છે, તો શું આ બધા બ્રહ્માંડો એકદમ અવકાશમાં તરે છે તો આપણને એમ થાય કે એની મેળાએ તરે છે? વૈજ્ઞાનિકો એમ કે એની મેળાએ તરે છે. એવું નથી. આ બધા ગ્રહો છે એ ભગવાન જેમ કે છે કે મોતીમાં દોરામાં જે મોતી હોય છે ને એમાં આપણને દોરો દેખાતો નથી, એમ આ જે બધા ગ્રહ મંડળમાં ગ્રહો છે એ બધા ગ્રહો છે ને એ ભગવાને એક દોરામાં બંધાયેલા છે. ભગવાનની શક્તિ એક દોરા રૂપે છે કે જે આપણે દેખાતી નથી. એટલે ભગવાનની શક્તિ તો છે જ, પણ આપણે દેખાતી નથી. અને એ જોવા માટે આપણે આધ્યાત્મિક દ્રષ્ટિ જોઈશે, અને એના માટે જ્ઞાન લેવું જરૂરી છે. ભગવાન એમ કે છે કે હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું. તો આપણે આગળ જે મોતી નથી દેખાતો, એવી રીતે અહીંયા આપણને ભગવાન એમ કે છે કે હું દરેક જગ્યાએ હું છું પણ તમને દેખાતો નથી. પાણી તમે પીશો તો એનો સ્વાદ તમને એમ નહીં દેખાય. તમને ખૂબ તરસ લાગી હોય, તમારે નિર્જળા એકાદશી કરેલી હોય, અથવા તો તમે કોઈ એવી જગ્યાએ કંઈક ફરવા ગયા હોય
તમે પાણી લેવાનું જોડે રહી ગયું હોય, એ તમને વધારે અનુભવ થશે. ફરવા ગયા હોય ને પાણી લેવાનું રહી ગયું હોય, ત્યારે તમને પાણી તરસ લાગે અને પછી ક્યાંક તમને પાણી મળી જાય અને પછી તમે પાણી પીવો, ત્યારે આપણને એના ખબર પડે. સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ હું છું, જો એ પણ આપણને દેખાતો નથી. વેદોમાં ઓમકાર હું છું, આ વસ્તુ છે ને આપણે ખૂબ મહત્વની છે. જયારે બધા વાંચે છે ને ત્યારે એની અંદર શ્રી કૃષ્ણ ભગવાન એવો ક્યાંય શ્રી કૃષ્ણ શબ્દ એવો આવતો નથી. વાસુદેવ શબ્દ આવે છે, પણ ભગવાન એમ કે છે કે જ હું છું. તો વેદનો એક પણ મંત્ર છે એ ઓમ વગર સ્ટાર્ટ થતો નથી. એટલે ઓમ છે એ ભગવાન કે છે હું છું. આકાશમાં હું શબ્દ તથા મનુષ્યમાં સામર્થ્ય. આપણે જે કઈ બોલી રહ્યા છે ને, અથવા તો જે બી અત્યારે શોધ બધી આપણે મોબાઈલ થી આપણે ઇન્ટરનેટ આપણે ચાલી રહ્યું છે, તો એ બધું છે ને આકાશની અંદર જો શબ્દ જે ભગવાન જો શબ્દની શક્તિ જો પાછી ખેંચી લે ને, તો બધું નેટવર્ક છે ઠપ થઈ જાય. એટલે ભગવાનનું સામર્થ્ય કેટલું, ભગવાનની શક્તિ કેટલી છે આપણે આની ઉપર વિચાર શકીએ છીએ. અને મનુષ્યમાં સામર્થ્ય, કોઈ વ્યક્તિ એમ કે વૈજ્ઞાનિક એમ કે મેં આ બધી શોધ કરી, કોઈ એમ કે મેં આટલું બધું ઉચકી લઉં છું, તો એ હું કરું છું. તો ભગવાન કહે છે ના, તમે કાંઈ કહી શકતા નથી, બધું હું જ છું. ભગવાન અહીંયા આપણને સમજાવે છે જે કઈ છું એ હું જ છું. કૃષ્ણ પાણીના સ્વાદ વિશે કેમ બોલે છે? કોઈને બોલવું છે? મેં સમજાવી દીધું તમને, છતાં કોઈ નહીં બોલવું હોય તો. ભગવાન કૃષ્ણ અહીંયા પાણીના સ્વાદ વિશે કેમ કે છે? હવે આપણે 7.12 ભગવાન શું કે છે? તું જાણી લે, ભાવ પછી સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એક રીતે હું સર્વકાય છું, પરંતુ સ્વતંત્ર છું. ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલ્કि તેઓ મારે આધીન છે. આ શ્લોક પરથી આપણને ખબર પડી જાય કે જયારે કોઈ એમ કે ભગવાન છે એમને જન્મ લીધો, ભગવાન છે એમને કોઈ શ્રાપ નડે છે, તો આ શબ્દ આના શ્લોક ઉપરથી આપણે એટલું સમજી શકીએ છીએ કે ભગવાન છે ને એક 3 ગુણો એટલે માયાદેવી. ઘણા લોકો આ સમાજમાં કહી રહ્યા છે કે અહીંયા ભગવાન આવ્યા હતા અને ભગવાન જે ભગવાન માયામાં પછી માયા છે ને એ પછી એમને વશ થઈ ગઈ. તો જો માયા વશ થઈ જતી હોય ભગવાનને, તો પછી ભગવાન આમાં કેવી રીતે કે ભૌતિક ગુણ, આજે ભૌતિક વસ્તુ છે એ મારા આધીન છે, હું તો સ્વતંત્ર છું. ભગવાન એમ કે છે હું તો સ્વતંત્ર છું, મને કોઈ કરતા કોઈ ગુણો મને કોઈ ગુણો સ્પર્શ કરતા નથી. રજો, તમો કે સત્વ 3 ગુણો છે એ મારે આધીન છે, હું એમના આધીન નથી. ભગવાન ચોખ્ખું એમ 3 ગુણો છે, 3 ગુણો દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. ભગવાને આગળ પણ પોતાના અવિનાશી, અહીંયા પણ ભગવાન એમ કહે છે કે હું ગુણાતીત છું અને હું અવિનાશી છું. બધા ગુણો છે મારે આધીન છે, હું તો ગુણાધીશ છું. આપણે બધા આધીન છીએ અને ભગવાન છે ગુણાધીશ છે. આ ચિત્ર છે, આ ચિત્ર ઉપર આપણે શું સમજવાનું છે? કોઈ સમજાઈ શકશે આ ચિત્ર? બહુ સરસ ચિત્ર છે. આ ચિત્ર ઉપર શું સમજવાનું છે? જે ભગવાનને શરણે ગયું હોય, ભગવાન તેનો ઉદ્ધાર કરે છે. યસ, હા, ભગવાન આપણને અહીંયા શું આ પિક્ચર માંથી અને આ શ્લોક ઉપરથી ભગવાન આપણને શું સમજાવવા માંગે છે? વીર માતાજી કીધું બરાબર છે. હજી કોઈ ડિટેલમાં કેવું હોય તો યસ યસ ભક્તિ માતાજી. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ માતાજી. આ ભવસાગર છે, ભવસાગર માંથી આપણે બહાર નીકળવા માટે થોડુંક અમથું આપણે ભગવાન પ્રત્યે કે ભગવાન તરફ કે ભક્તિ તરફ જઈએ તો ભગવાન સામેથી આવીને આપણને ભવસાગર માંથી તારી દે છે. હરે કૃષ્ણ. હરી બોલ. આપણે બધા છે ને આ ભવસાગરમાં આપણે બધા પડેલા છીએ. 100% લોકો બધા ભવસાગરમાં જ છે અને ભગવાન છે ને આપણને ઉગારવા માટે તૈયાર જ છે. પણ આપણે જેને કહે ને 2 હાથ ઊંચા કરવાની જ વાર છે. આપણે શરણાગતિ માટે જ 2 હાથ ઊંચા કરી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આપણે 2 હાથ ઊંચા કરીને આપણે પ્રપદ્યંતે થઈએ છીએ. બરાબર? આપણે 2.7 ની અંદર, 4.11 ની અંદર અને આજે 7.14 ની અંદર
પ્રપદ્યંતે શબ્દ ત્રીજી વાર આવે છે કે શરણાગત, પ્રપદ્યંતે શરણાગત. મેં તમને આગળ 2-3 વખત કહી દીધું કે આખી ભગવદ ગીતાના 700 શ્લોકે નહીં, આપણા 108 શ્લોકે નહીં, એક શ્લોકે નહીં, ફક્ત એક પ્રપદ્યંતે આપણે ભગવાનને ફક્ત ભગવાન એમ કે છે કે તું મારા શરણે આવ. આપણને ભગવાન છેલ્લે આટલે બધો વખત 3 વખત કીધું અને છેલ્લે પાછા તેમાં ભગવાન કહેશે સર્વ ધર્મ પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. અહીંયા ભગવાન શરણ લેવાનું ચોખ્ખું શરણ નામનો શબ્દ ચોખ્ખો વાપરે છે. અહીંયા પ્રપદ્યંતે વાપરતા નથી. અહીંયા ભગવાન શરણ વાપરે છે. શરણ, મારા શરણે આવ, ચોખ્ખું સ્પષ્ટ કે છે. એને કહેવાય ને કે ગુઢ ભાષા સંસ્કૃત છે, એને ભગવાન સરળ ભાષામાં સમજાવે છે. ભગવાન અલગ અલગ લેંગ્વેજ વાપરે છે. આપણને એમ લાગે ભગવાન સંસ્કૃત જ બોલે છે. સંસ્કૃતની અંદર પણ ભગવાન અમુક શબ્દ છે એક જ અલગ અલગ અર્થ કરી અને સારા, જેને કહેવાય કે આપણને સમજી શકાય એવા શબ્દોમાં ભગવાન આપણને સમજાવવા માંગે છે. અને આ શ્લોક તો ખૂબ એટલે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન શું કે છે? એસા ગુણમયી મમ માયા દુરત્યયા. આ જે માયા છે, આ દેવી પ્રકૃતિના 3 ગુણોની બનેલી આ જે દેવી માયા છે, ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી આ મારી દેવી માયા છે, એને જીતવી અત્યંત દુષ્કર છે. એટલે કે જે અશક્ય છે. દુષ્કર એટલે આપણા માટે તો જેને કહેવાય કે અશક્ય કહેવાય, દુષ્કર કહેવાય, આપણા માટે તો શક્ય કહેવાય. પરંતુ ભગવાન એમ કે છે જેવો મને મામેવ એ પ્રપદ્યંતે, જેવો મને શરણાગત થાય છે, માયા તરંતી તે, માયા છે એ ભાગી જાય છે, કારણ કે એને સરળતાથી પાર કરી જાય છે. આ શ્લોક આપણને જો આપણા જિંદગીમાં ઉતારી લઈએ, પ્રેક્ટિકલ રીતે જો આપણે અપનાવી લઈએ ને, તો ઓટોમેટિક આપણે ભગવાનને શરણાગત થઈ જશું. ભગવાનને શરણાગત થવું એટલે ખૂબ અઘરું છે. આપણા જેવા પતિત જીવ માટે તો ખૂબ અઘરું છે. ભગવાનના શરણે જવું એટલે ભગવાનની ભક્તિ કરવી, અને ભગવાનની ભક્તિ એકલી કરવી નહીં, ભગવાનની ભક્તિમય સેવા. પ્રભુપાદ જગ્યાએ ભક્તિ કે છે, અહીંયા ભક્તિમય સેવા જ કે છે, ફક્ત ભક્તિ નહીં. ભક્તિમય સેવા કરીશું તો આપણે ભગવાનને શરણાગત થઈ શકશું. અને ભક્તિમય સેવા એ જ છે. આપણે ભક્તિ રસામાં સિંધુમાં આપણે કેવી રીતે સેવા કરીએ આગળ શીખીશું. ભગવાન આટલું બધું સમજાવે છે કે તમે મારા શરણે જશો, આ દુનિયામાં તમે ભવસાગર પાર કરી જશો. છતાં પણ ઘણા લોકો એવા છે જ કે જે લોકો ભગવાનને શરણાગત થતા નથી. તો કેવા થતા શરણાગત? તો ભગવાન કહે છે એ મૂર્ખ છે, એ અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે, અને જેઓ અસુરો જેવી નાસ્તિક પ્રકૃતિ ધરાવે છે, તે દુષ્ટ ગ્રહણ કરતા નથી. 4 પ્રકારના લોકો ભગવાનના શરણે જતા નથી. 4 પ્રકારના લોકો. પેલા તો મૂઢા કે છે ભગવાન. મૂઢા એટલે મૂર્ખ, કે એવા લોકો છે કે જેવા લોકોને એ લોકોને આપણે કેવું કહીશું કે ભાઈ તમે ચાલો ને ભગવદ ગીતાનું જ્ઞાન લેવા, તો શું કહેશે? અમારી પાસે ટાઈમ નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આ 4 પ્રકારના જે મૂર્ખ લોકો છે, કે જે લોકો એ લોકોને જ્ઞાન છે પણ ભગવાનનું આધ્યાત્મિક જ્ઞાન લેવા એ લોકો નથી. એ લોકોને થતું જ નથી કે આપણે ભગવાનનું જ્ઞાન લઈએ. અને જેને કહેવાય ને કે ગધેડાની જેમ કામ કરી રાખે છે. એમને એમ થાય છે કે આપણે આ દુનિયાની અંદર આપણો જે જન્મ થયો છે એ બસ ખાવું પીવું, ફરવું ને મોજશોખ કરવું, બરાબર. આમાં જ આપણું જેને કહેવાય કે ભૌતિક પ્રકૃતિના જે કહેવાય કે ગુણોનો ઉપયોગ કરવાનો, એનો પ્રકૃતિનો ઉપયોગ કરવાનો, અને આપણે આની પ્રભુત્વ જમાવાનું અને કામ કરવાનું અને મજા. બસ આ જ આપણું. કેમ કે આગલો જન્મ તો કોને જોયો છે? આપણે અહીંયા જીવો, અહીંયા બસ કે જીવે, અને આગલો જન્મમાં કઈક આપણે જોયો નથી ને એનું કઈ કરવાની આપણે જરૂર નથી. તો આહાર નિદ્રા ભય અને મૈથુનમાં રચ્યા પછી રે. હા, બોલ. અત્યારે આપણે બધા માતાજી કીધું એમ બધા પશુ પક્ષી બધા આહાર નિદ્રા ભય. આપણે મનુષ્ય પણ એક સામાજિક પ્રાણી છે, એમ આપણને સાયન્ટિસ્ટો કહે છે. તો આપણે પણ એઝ અ પ્રાણી આ જ વસ્તુ કરીએ છીએ. તો આપણે મનુષ્ય ક્યારે થઈશું? કે જ્યારે આપણા બુદ્ધિ, ભગવાને જે આપણે બુદ્ધિ, જો બધાને સુગ્રી નામની જે પક્ષી આવે છે ને, ભગવાને બુદ્ધિ તેને આપી છે, એનો માળો મસ્ત બનાવે છે. તો બધાને ભગવાને બુદ્ધિ આપણે નથી, બધાને ભગવાને બુદ્ધિ આપી છે. તો આપણામાં એક વિવેક બુદ્ધિ છે, એ ભગવાને આપણને આપી છે. તો એનો આપણે ઉપયોગ કરવાનો છે. તો એ મૂર્ખ છે, આહાર નિંદ્રા ભય મૈથુનમાં રેચા પૈચા રહે છે, એ લોકો એનાથી આગળ જતા નથી. અને બીજા લોકો છે અધમ છે. અધમ કોને કહેશું આપણે? એ લોકોને ખબર છે કે એમનો જન્મ થયો છે સારા કુટુંબમાં, એમને ખબર પણ છે
કે આપણને આપણો જન્મ થયો છે બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થયો છે તો આપણે છે ભગવાનની છે પણ નથી કરતા. દાખલા તરીકે અસ્વસ્થામાં એનો જન્મ થયો તો બ્રાહ્મણ કુટુંબમાં પણ એ બ્રાહ્મણ ક્વોલિટી એમનામાં ડેવલપ થઈ શકી નહીં. એ બધામાં ગણી શકીએ. પછી જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે તે માયા અપહૃત જ્ઞાના, એટલે એવા કેવા લોકો કે જે બધા સાયન્ટિસ્ટો છે, મોટા મોટા કવિઓ છે, લેખકો છે, અને જે લોકોને ખૂબ નોલેજ છે, બહુ જ નોલેજ છે, જ્ઞાનમાં ભૌતિક જ્ઞાનમાં ખૂબ આગળ છે, પણ એમને ભગવાન પ્રત્યેનું કોઈ જ્ઞાન નથી. એ લોકો ભગવાન શરણે આવી શકતા નથી. બીજા છે અસુરો અથવા તો નાસ્તિક. એ લોકો તો શું કેવું, એ લોકો તો ભગવાનને માનતા જ નથી, તો પણ એ બધા પણ ભગવાન કરે છે. તો આવા જે 4 પ્રકારના લોકો છે ભગવાન શરણે જતા નથી. અને પછી આવશે બીજા 4 પ્રકારના લોકો. દુષ્કૃતિના ઉદાહરણ કોઈને આવડતા હોય તો આપી શકે છે. આવા 4 પ્રકારના લોકો જે ભગવાન શરણે આવી શકતા નથી, કોઈને બોલવું છે? હરે કૃષ્ણ માતાજી. મૂઢ, નરાધમ, પછી જેનું જ્ઞાન Yes, હરાઈ પ્રભુજી. ગયું છે એવા, અને કટ્ટર નાસ્તિકો. યસ, સરસ, બહુ સરસ. એના કોઈને એક્ઝામ્પલ આવડતા હોય તો પ્રભુજી, ઉદાહરણ કોઈને આવડતા હોય તો, આ બધા જે હતા ને મૂઢમાં તો બધા જે મૂઢમાં તો જે બધા મજૂરી કરી રહ્યા છે સંસારમાં આપણે રચ્યા બધા પચ્યા રહીને, આપણે બધા બધા મૂઢ. ગધેડાની જેમ મજૂરી કરી રહ્યા છીએ. હા, નરાધમમાં જગાઈને મગાઈનો દાખલો આપ્યો હોય છે. માયા અપહૃત જ્ઞાનામાં બધા જે કાંઈ છે આપણા કેળવણીકારો, વૈજ્ઞાનિકો, એ બધા. બરાબર. જો આ આપી દીધું છે. આ મજૂર છે, મજૂરી કરી રહ્યા છે ને? બરાબર. અસુરોમાં રાવણ ને હિરણ્યકશિપુ, અસુરોમાં નાસ્તિક ને અસુરો. હા, એ લોકો આમાં બી જ્ઞાનીમાં બી આવી શકે માતાજી, કે એ લોકોને જ્ઞાન પણ હતું પણ ભગવાનને માનતા હતા. પછી એવા બધામાં તો ધૃતરાષ્ટ્ર, દુર્યોધન ને બધા જ આવી શકે ને, શિશુપાલ, આ બધા બી આવી શકે ને માતાજી? હા, આવી શકે, પણ અસુરમાં તો આ રાવણ નું અસુરોમાં ઉદાહરણ રાવણ નહીં આપેલું છે આવી ને, શકે. એટલે રાવણ, અસુરમાં આપણે હા, રાવણ નું ઉદાહરણ લેવલ રાવણ. 1 માં લઈએ છીએ માતાજી. હા, અસુરોમાં રાવણ આવી. બરાબર છે માતાજી. અને જે આ બધા જે જગાઈ મદાઈ હતા, આપણને ખબર છે કે એનો જન્મ થયો તો સારા કુટુંબમાં, પણ એમને ભગવાનને માનતા નહોતા. હવે 16મા શ્લોકમાં ભગવાન કહે છે, ચતુર્વિદ્યા ભજન્તે મામ જનાહ સુકૃતો અર્જુન. અહીંયા સુકૃતિની વાત થઈ રહી છે. નવા પાર્ટિસિપેન્ટને સુકૃતિ વિશે નહીં ખબર હોય, પણ આપણે સમજાઈશું. હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્ય મારી ભક્તિની સેવા કરે છે. તો કયા? આર્તો, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. તો આર્તો એટલે કે જે દુઃખી છે, જિજ્ઞાસુ એટલે કે જેને કોઈ પૈસાની ઈચ્છા છે, જિજ્ઞાસુ એટલે જેને કંઈક જાણવાની ઈચ્છા છે, અને બીજા છે જ્ઞાની. આ 4 પ્રકારના લોકો છે. એ 4 પ્રકારના લોકો છે એ ભગવાનના શરણે જાય છે. તો દુઃખી લોકો ભગવાન શરણે જાય, એમાં ઘણા બધા દાખલા આવે છે. આપણે અત્યારે ભૌતિક દુનિયાની અંદર મોટા ભાગના લોકો દુઃખી જ છે. ભગવાન આ દુઃખ પડ્યું છે તો મને તું આ દુઃખ મારું દૂર કરજે. તો એવા દુઃખી લોકો તો ભૌતિક જગતમાં તો ઘણા બધા છે, પણ આપણે આધ્યાત્મિક રીતે આપણા ઐતિહાસિક આપણે જોવા હોય આપણા, તો એની અંદર આવે છે આ જે ગજરાજ હતા એ, પછી દ્રૌપદી. એ આપણને ખબર છે કે દ્રૌપદી બધાની ખૂબ બધાની જય આવે છે, અને પછી છેલ્લે ભગવાન પાસે હવે પ્રહલાદજી માતાજી. હરે કૃષ્ણ. હા માતાજી. માતાજી પ્રહલાદજી પણ આવી શકે ને દુઃખીમાં? યસ માતાજી. માતાજી પ્રહલાદજી નથી આવતું, ધ્રુવ મહારાજ આવે છે. ધ્રુવ મહારાજ અર્થાથીમાં આવશે. ધ્રુવમાં છે ને અર્થાથીમાં ધ્રુવ મહારાજ આવે છે. હા, દુઃખીની અંદર દુઃખીમાં છે ને માતાજી એક છે ને દ્રૌપદી માતા જ આવશે માતાજી. પ્રહલાદજી નથી આવતા. આર્થમાં તો ગજેન્દ્ર, દ્રૌપદી, આ દેવકી પછી જે માતા આવે. અર્થાર્થી આવશે ને, હા, અર્થાર્થીમાં ધ્રુવ મહારાજ આવશે. ધ્રુવ અને સુગ્રીવ બે અર્થાર્થીમાં આવે છે. ધ્રુવ અને સુગ્રીવ મહારાજ. આ મેં જો પિક્ચર મૂકેલા જ છે આપણે, કે ધ્રુવ અને સુગ્રીવ મહારાજ છે, બંને છે પરીક્ષિત મહારાજ આવે છે. હા, અને જ્ઞાની નૈમિષારણ્ય અને ઋષિઓ આવે છે. આવશે. એટલે જ્યારે જિજ્ઞાસુ હોય છે ને, અને પરીક્ષિત મહારાજ બે જિજ્ઞાસુમાં આવશે. અને જે ધ્રુવ મહારાજ છે એ અને આ સુગ્રીવ મહારાજ છે એ બંને આવશે જ્ઞાનીમાં, અને પછી જ્ઞાનીમાં નૈમિષારણ્યના ઋષિઓ આવશે, કે જે લોકો, એ લોકોને જ્ઞાન તો હતું જ,
જો જ્ઞાની હોય ને એટલે પછી એ લોકોને ખાલી સાક્ષાત્કાર કોણ બાકી હોય, એ લોકોને જ્ઞાન તો કે કયા માર્ગે જવાથી આપણને શું પ્રાપ્ત થશે એ અમને ખબર જ હતી, એટલે એ લોકો જ્ઞાનીમાં આવશે. બરાબર. આપણે ધ્રુવ મહારાજની સ્ટોરી બધાને ખબર છે કે અત્યારે નહીં લે, ટાઈમ થઈ ગયો છે, કે ધ્રુવ મહારાજ આપણે એક આગળ સ્ટોરી લેશું કે ધ્રુવ મહારાજે કેવી રીતે તપશ્ચર્યા કરી હતી ને પછી ભગવાનને પ્રાપ્ત કર્યા હતા. પછી ભગવાન એમ કહે છે કે આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે. જે 4 પ્રકારના લોકો છે, બરાબર, કે જે એમાંથી જે જ્ઞાની છે એ મને જે સૌથી પહેલો છે દુઃખી છે, બીજો છે અર્થાર્થી છે, ત્રીજો છે જિજ્ઞાસુ છે અને ચોથો છે જ્ઞાની. કે એ ભગવાનને પ્રિય શું કામ છે? કારણ કે એ વ્યક્તિ છે એ ભગવાનને જાણવાની કોશિશ કરી રહ્યા છે, ભગવાન સુધી પહોંચવા માટેની રસ્તો એમને મળી ગયો છે અને ત્યાં સુધી જવાનો એ પહોંચી જવાનો રસ્તો, એટલા માટે ભગવાન કે છે એ જ્ઞાની લોકો મને પ્રિય છે. ભગવાન શું કે છે? બહુ નામ જન્મ જન્માંતે જ્ઞાનવાન માં શ્લોક બોલી આપણા જન્મ થઈ ગયા આપણને મન થાય. ઘણા જન્મો પછી મનુષ્યને જ્ઞાન થાય છે કે ખરેખર કોણ છે વાસુદેવ, કોણ છે વાસુદેવ હિ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. એને જયારે ઘણા જન્મ ખબર પડે છે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે એવું એ જાણે છે અને મારા શરણે આવે છે. આવું એને ઘણા જન્મ પછી થાય છે. અને ખૂબ આપણને બધાને જે જ્ઞાન થઈ ગયું છે, આટલા 44 પાર્ટિસિપેન્ટ બેઠા છે, તો એ લોકોને કહેવાય ને કે ગર્વ લેવા જેવો તો ખરો જ કે આપણને એટલું જ્ઞાન તો થઈ ગયું છે કે ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. તો આટલું ખાલી જ્ઞાન પણ થઈ ગયું ને, તો એનો અર્થ એમ થયો કે આપણે આગળ ઘણા જન્મ લઈ લીધા છે અને હવે આપણે જેને કહેવાય કે ભગવાનને પ્રાપ્ત કરવાનો રસ્તો આપણને, જેને કહેવાય ને કે આપણે વૃંદાવન જવું છે તો આપણે બસ કઈ બસમાં જવું છે આપણને ખબર પડી ગઈ. હરે કૃષ્ણ. બોલો પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા પ્રભુજી. આમાં જિજ્ઞાસુમાં સોનક ઋષિ આવશે, આર્થમાં ગજેન્દ્ર, અર્થાર્થીમાં ધ્રુવ મહારાજ અને જ્ઞાનીમાં સુખદેવ મહારાજ આવશે. સોનક ઋષિ જ્ઞાનીમાં નહીં આવે. બરાબર છે માતાજી, બરાબર છે. હા, હરે કૃષ્ણ. બરાબર છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પરમ સત્યના જ્ઞાનની શોધમાં માતાજી પ્રભુપાદ પણ આવી શકે ને? પ્રભુપાદજી પણ મારા આમાં કેવું છે પ્રભુજી, લલિત પ્રભુજી, કે બધા અલગ અલગ જગ્યાએ બધું અલગ અલગ લખેલું છે. અને આની અંદર જે આપણને સ્લાઇડમાં બતાવ્યું છે ને પ્રભુજી, એમાં એ લોકોએ ગજરા દ્રૌપદીને એ 2 જણને એ લોકોએ દુખીમાં મૂકેલા છે. પછી હા, આપણને જે સ્લાઇડ બતાવ્યું છે ને એ પ્રમાણે ધ્રુવ મહારાજ અને સુગ્રીવ મહારાજને અર્થાર્થીમાં મૂકેલા છે. બરાબર છે. સુખદેવ મહારાજને એટલા માટે જિજ્ઞાસુમાં મૂકેલા છે કે સુખદેવ મહારાજનો જે જન્મ થયો ને, જે જન્મ થયો એ પહેલાની વાત છે ને, એ પહેલા એમને જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું હતું, બરાબર, પણ છતાં આખું જેને કહેવાય કે ભાગવતમ પૂરું સાંભળવાનું બાકી હતું એમને, એટલા માટે એમને હજી જિજ્ઞાસા રહી હતી. એટલે એ લોકોએ માતાજી એમાં પરીક્ષિત મહારાજ છે ને એ જિજ્ઞાસુમાં છે એમ સમજવાનો છે. પરીક્ષિત મહારાજ 7 દિવસ એની પાસે હોય છે, તો 7 દિવસમાં એને કયું જ્ઞાન લેવું, એટલે એને જે જિજ્ઞાસા હતી એ જિજ્ઞાસા માટે આ ફોટો છે માતાજી. હા બોલો પ્રભુજી. ત્રીજો ફોટો જે છે ને માતાના ગર્ભમાં સુખદેવજી છે, એ જ્ઞાની તરીકે આપણે લઈએ છીએ, કારણ કે એને જ્ઞાન થઈ ગયું હતું એટલે એ બહાર નતા આવતા. હરે કૃષ્ણ માતાજી. હું પરીક્ષિત મહારાજ વાળો કહું છું પ્રભુજી. એ તો બરાબર છે માતાજી, એ તો બરાબર છે, તમે કીધું એ તો બરાબર જ છે. હા, મહાત્મા ને સંતો સાથે પરીક્ષિત અલગ અલગ છે. જે મેઇન વસ્તુ છે સુખદેવ મહારાજ ને જિજ્ઞાસુ બતાવે એની વાત છે મૂળ. જ્ઞાનીમાં આવે, એક ગર્ભમાં હતા ને એમને જ્ઞાન થઈ ગયું. પ્રભુજી એ જે ફોટો છે ને એ સુખદેવજી મહારાજ પરીક્ષિત મહારાજ નો સમજવાનો છે. સુખદેવજી જ્ઞાન આપે છે ને પરીક્ષિત તો અરે માતાજી આપણે જ્ઞાનીમાં ગોય આપી જ્ઞાન તો આપણે જ્ઞાની બનીએ. આપણે જાણવા માટે જિજ્ઞાસા કરતો આપણું નામ જિજ્ઞાસા મૂકી શકાય. એવું નથી હોતું કે જે મેઇન જે પાત્ર જે આગળ જે રજૂઆત થઈ કે સુખદેવજી મહારાજ નો જિજ્ઞાસુમાં ગણાતા એની વાત છે. એ જ્ઞાનીમાં આવે, જિજ્ઞાસુમાં ના આવે. હા હા હા, બરાબર છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર સૌનો. લલિતમાં પ્રભુજી, શોભા માતા, દેવી માતાજી, ખૂબ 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 આભાર. રમેશ પ્રભુજી,
કે તમે બધા ગાઈડ કરવા માટે બેઠા છો, જેથી કરીને અમારા બધા જે પાર્ટિસિપેટ છે એને વધારે નોલેજ મળી રહે. તો આપણે કીધું ને કે ભગવાન ઘણા જન્મ પછી આપણને જ્ઞાન થાય છે, અને પછી જે વ્યક્તિ ભગવાનના શરણે આવે છે એ વ્યક્તિ ખૂબ જ દુર્લભ છે. પછી શું કે છે, મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્યો માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પહેલા કૃષ્ણ નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. અલ્પજ્ઞાનને કારણે તેઓ મારા અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. આપણને ખબર છે, મારી સાથે બી ઘણા વ્યક્તિ એવા છે કે જે લોકો એમ કહે છે કે જે નિરાકાર એ સર્વશ્રેષ્ઠ, એટલે કે પૂર્ણ વ્યક્તિ કોણ છે, કે પૂર્ણ એ નિરાકાર છે. આપણે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કહીએ છીએ ને એને લોકો નિરાકાર કહે છે. તો ભગવાન કહે છે કે ભગવાન એ લોકોની બુદ્ધિહીન કહે છે. ભગવાન પોતે એમ કહે છે, આગળ ભગવાનની 2-3 શ્લોક એવા આપ્યા છે અવ્યક્ત સ્વરૂપના, પણ એ અવ્યક્ત સ્વરૂપ પોતે ભગવાન પોતાની નિર્ગુણ કીધા છે. નિર્ગુણ અને અવ્યક્ત 2 શબ્દ ભગવાને આમાં વાપર્યા છે ને, એટલે એ 2 શબ્દનો ઉપયોગ નિરાકાર લોકો કરે છે, નિરાકાર કરે છે, અને એ 2 શબ્દ પકડીને એ લોકો એમ કહે છે કે ભગવાન છે નિરાકારી છે. પણ ભગવાન પોતે કેટલી બધી જગ્યાએ એમ કહે છે કે હું મારું વ્યક્તિત્વ છે. તો એ લોકો પકડતા નથી એ શ્લોક, અને બીજી 2 વસ્તુ પકડી અને પછી એમ કહે છે ભગવાન છે નિરાકાર છે. તો ભગવાન છે કે જે લોકો એમ માને છે કે હું નિરાકાર હતો તો હું નિરાકાર, બરાબર છે, એ લોકો મને જાણતા નથી. ભગવાન ચોખ્ખી ના પાડે છે. હું હંમેશા આપણને આગળ ભગવાન આપણને 10મા અધ્યાયમાં અને 11મા અધ્યાયમાં આપણને ભગવાન સમજાવશે કે એમનું પોતાનું સ્વરૂપ છે. પછી ભગવાન એમ કે છે કે એવા લોકો છે ને કે એની સામે હું કોઈ પ્રદર્શિત થતો નથી. નાહમ પ્રકાશ સર્વસ્ય, એ બુદ્ધિ વગરના માણસો છે ને એમની સામે હું કોઈ દિવસ પ્રગટ થતો જ નથી. જે લોકો એમ કે છે કે ભગવાન નથી, તો ભગવાન કે કઈ વાંધો નહીં, ભગવાન ભગવાન એમ કે નિરાકાર છે, ભગવાન કે સારું હું નિરાકાર છું. ભગવાન એને એવું જ્ઞાન આપશે, ભગવાન એને એવા માણસો સોંપશે કે એ ક્યારેય ભગવાન પાસે જઈ શકશે નહીં. જે લોકોને જે જોઈએ છે, જેની જે ઈચ્છા છે, ભગવાન એવું બધાને આપે છે. આપણને ખબર છે, આપણી જયારે ઈચ્છા કંઈક સારી થાય છે તો આપણી ઈચ્છા એ તરત પૂરી થાય છે, કારણ કે ભગવાન પરમાત્મા રૂપે આપણા શરીરમાં, આપણા હૃદયમાં બિરાજમાન છે. તો એના હિસાબે ભગવાન એમ કે જે લોકો એમ માને છે કે હું નથી, પછી ભગવાન એને એવી સંગતિ આપે છે કે જે વ્યક્તિ દાખલા તરીકે કોઈને દારૂ પીવો હોય તો એ નવા ગામમાં જાય, કોઈ નવા ગામમાં કે જ્યાં કોઈ હોય છતાં પણ એની દારૂમાં જ જાય. શા કારણે? કે એની ઈચ્છા ઈ છે. એટલે જેની જે ઈચ્છા હોય ને એની ઈચ્છા ભગવાન પૂરી કરે છે. તમે સારી તો ભગવાન સારી ઈચ્છા પૂરી કરશે, ખરાબ કરશો તો ભગવાન કે હું એ ઈચ્છા પૂરી કરીશ. અને ભગવાન એને એવી રીતે એવી માયાની અંદર એને પરાવી દેશે કે ભગવાન કે છે કે હું એને ક્યારેય મારા દર્શન દેતો નથી. ભગવાન એમ કે છે કે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું. ભગવાન ક્યારેય કુંતી પ્રાર્થનામાં ભગવાન પણ આવે છે કે ભગવાન તમારું જે તેજ છે ને દૂર કરો, કે જેથી કરીને હું તમને જાણી શકું. ભગવાન એમ કે છે કે હું તો અજન્મા છું અને અવિનાશી છું, અને મારી જે અંતરંગ શક્તિ, ભગવાનની શક્તિ 3 છે, આપણને ખબર છે. નવા પાર્ટિસિપેટ લખવું તો લખી શકે છે. ભગવાનની 3 શક્તિ છે. પહેલું છે અંતરંગ શક્તિ, બીજું છે બહિરંગ, ત્રીજું છે તટસ્થ શક્તિ. જે અપરા અને પરાશક્તિ આપણે જે ભણી ગયા ને આપણે, એમાં જે પરાશક્તિ છે બરાબર, જે જીવોની બનેલી છે, અને અપરાશક્તિ છે જે બનેલી છે. એ સિવાયની છે પરાશક્તિ છે, જે જીવો છે, એ ભગવાનના તટસ્થ શક્તિ કહેવાય છે. અને જે અંતરંગ શક્તિ છે, જે ભગવાનની યોગ માયા છે, આપણે આગળ શીખીશું. એવી રીતે ભગવાનની આ ટોટલ 3 શક્તિ છે. ભગવાન કે છે, હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જે કંઈ ભૂતકાળમાં થયેલું, જે વર્તમાનમાં થઈ રહ્યું છે, અને જે હવે થવાનું છે, તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. પણ એમ થાય કે આ ભગવાન જો એમ કહેતા હોય કે હું બધાને જાણું છું, બધા મને જાણતા નથી, તો આપણે કેવી રીતે જાણવાના ભગવાનને? બરાબર ને? જો ભગવાન એમ કહેતા હોય મને જ નથી, તો એ વિશે આપણને શું સમજવાનું? આપણે ભગવાનને કેવી રીતે સમજવાના? હરે કૃષ્ણ. ભગવાનને જાણવા કેવી રીતે જાણવાના? ભગવાન અહીંયા એમ કે છે કે હું બધું જાણું છું, હું દરેક વસ્તુ જાણું છું, ભૂત ભવિષ્ય વર્તમાન હું જાણું છું, પણ મને કોઈ જાણતું નથી. કોઈને કેવું છે આમાં શું ભગવાન કહેવા માંગે છે? તો આપણને ભગવાન અહીંયા એમ કહેવા માંગે છે કે દરેક વ્યક્તિ છે ને એ આપણા જે બ્રહ્મ સાક્ષાત્કારના જે 3 તબક્કા છે, બ્રહ્મ અને ભગવાન.
લોકો ક્યાં તો ભ્રમ સુધી પહોંચે છે અને ક્યાંક તો પરમાત્મા સુધી પહોંચે છે. ભગવાન સુધી પહોંચવા માટે બહુ જ આપણો જેને કહેવાય કે ભગવાન આગળ કીધું એમ આપણે ઘણા જન્મો લેવા પડે છે. ક્યારેય આપણે ભગવાન સુધી પહોંચી શકતા નથી. ભગવાનનું આપણે ગોલોક ચાર્ટમાં જોયું કે ભગવાન ધામમાં છે, પછી એમને આપણા માટે વૈકુંઠ બનાવ્યું અને પછી ભૌતિક જગત બનાવ્યું, અનેક બ્રહ્માંડો છે. આ બધાના સર્જન ભગવાન છે અને ભગવાન પોતે બધામાં કેટલા દૂર બેઠા છે, ખૂબ દૂર બેઠા છે ને. તો ભગવાન સુધી પહોંચવું હોય તો ફક્ત આપણે જયારે આ ભૌતિક જગતને પાર કરવું હોય, બ્રહ્માંડને પાર કરવું હોય તો પણ આપણી કોઈ લાયકાત નથી. તો ભગવાનને ઘણા બધા લોકો કહેતા હોય છે કે ઘણા એમ કહેતા હોય કે મને ભગવાન સપનામાં આવ્યા, કે ભગવાનનો મને સાક્ષાત્કાર થયો. કોઈ એમ કહેતું હોય કે મને ભગવાને દર્શન દીધા. તો આ વસ્તુ આ બિલકુલ શક્ય નથી. જાણવા, ભગવાન સુધી પહોંચવા એ આપણા માટેની આપણી કોઈ લાયકાત જ નથી કે આપણે ભગવાન સુધી પહોંચી શકીએ ને ભગવાન સુધી જાણી શકીએ. આપણે આ જે મહાસાગર છે એમાંથી એક ટીપા જેટલું જ્ઞાન જો લેતા હોય આપણે, તો આપણે ભગવાનને કેવી રીતે જાણી શકીએ? તો જો આપણે ભગવાનને જાણી જઈએ, ભગવાન આપણને આગળ પણ કીધું એ મને જાણી જાય, મારા જન્મને કર્મને જાણી જાય, બરાબર, એને કોઈ દિવસ આ પૃથ્વી પર જન્મ લેવો પડતો નથી, આ ભૌતિક જગતમાં પાછું આવવું પડતું નથી. જાણવું હોય તો શું કરવું પડે? તો એના માટે આપણે છે ને આ બધી જે આપણા કામ, ક્રોધ, લોભ, મદ અને મત્સર, આ જે આપણા દુર્ગુણો છે ને, એ દુર્ગુણો અને આ જે દ્વંદ્વો છે એ દ્વંદ્વોમાંથી આપણે નીકળવું પડશે. આપણે ભગવાનને જાણવા હશે તો આપણે પૂર્વજન્મના અને આ જન્મના પુણ્ય કર્મો છે ને એ આપણે જો કર્યા હશે અને પાપ કર્મ સમગ્ર નષ્ટ થઈ ગયા હશે ને, તો આપણે મોહના દ્વંદ્વોમાંથી મુક્ત અને તો જ આપણે ભગવાનની સેવામાં પરોવાઈ શકશું. ક્યારે આપણે છે એ ભગવાન સુધી પહોંચી શકતા નથી, કારણ કે નથી આપણા એટલા પુણ્ય કર્મ કે નથી આપણા એટલા સુકૃતિઓ. હવે પાપ કર્મ, પુણ્ય કર્મ અને સુકૃતિઓ, બરાબર, આ બધું છે ને એમાં બધામાંથી ઉત્તમ છે પુણ્ય કર્મ કરવાથી પણ આપણને ભગવાન પ્રાપ્ત થતા નથી, આપણે ભગવાનમાં પરોવાતા નથી. તો શું કરવાથી આપણે ભગવાનને જાણી શકીશું? તો જ્યારે આપણે પૂરેપૂરું ભગવાન વિશે જ્ઞાન લઈ લેશું, ધીમે ધીમે પેલું મેં કીધું હતું ને કે એક સહી બોટલ હોય એમાં પાણી કાઢી પાણી નાખતા જઈશું ને ધીમે ધીમે એ સહી છે એ ધીમે ધીમે એ નીકળતી જશે. ને એક વખત એવું આવશે કે આપણે 100% બની જશું. તો એ વિશુદ્ધ બની જશું ને ત્યારે આપણે જે દ્વંદ છે, જે સુખ છે, સુખ ને દુઃખ છે, લાભ હાનિ છે, આપણને દરેક વસ્તુ આપણે બે વસ્તુ આપણને સ્પર્શ કરે જ છે. કોઈ બી આપણે કામ કરીએ, કાં તો આપણને સારું ફળ મળે, કાં તો આપણને ખરાબ ફળ મળે, બેમાંથી એક તો મળશે જ આપણને. અને આપણને બંને કરે છે. જ્યારે આપણને આ બંને વસ્તુ સ્પર્શ નહીં કરે, બંને કર્મફળનો ત્યાગ પણ નહીં અને કર્મફળની ઈચ્છા પણ નહીં, આ બંને ઈચ્છા, આ બંને દ્વંદથી જયારે આપણે દૂર થઈ જશું ને, અને પછી ભગવાનની સેવામાં આપણે પરોવાઈ જશું, પછી શું થશે? પછી આપણે ભગવાન પાસે, એટલે કે આપણે છે ભ્રમને પામી શકીએ. એટલે ભ્રમ છે શું છે? જે બુદ્ધિશાળી મનુષ્ય જરા માંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે, તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. તેઓ વસ્તુ બ્રહ્મ છે, કારણ કે તેઓ દિવ્ય કર્મ વિશે પૂર્ણપણે જાણે છે. હવે બ્રહ્મના અર્થ આપણને ખબર છે ઘણા બધા છે, પરંતુ જયારે બ્રહ્મ અર્થ આવે ને, એટલે એ વસ્તુનો અર્થ કે એ ભગવાન સાથે જોડાયેલી વસ્તુ આવે. બ્રહ્મ એટલે ભગવાન સાથે જોડાયેલી વસ્તુ. એ આપણે જયારે ભગવાન સાથે જોડાઈ જશું ત્યારે આપણે ભક્તિનો આશ્રય ગ્રહણ કરીશું, અને ભક્તિનો આશ્રય ગ્રહણ કરશું એટલે આપણે છે ને એ બ્રહ્મ બની જશું. આનો અર્થ એમ પણ નથી કે આપણે બની જઈએ એટલે ભગવાનમાં વિલીન થઈ જઈએ, પણ ફક્ત ને ફક્ત આપણને આપણી સ્થિતિ એવી થઈ જાય છે કે આપણને ભગવાનના દિવ્ય કર્મ છે એના વિશે જાણકારી, એટલે મીન્સ આપણને જ્ઞાન પ્રાપ્ત થઈ જાય છે કે ભગવાન શું છે. ભગવાન એ આપણી જેવા અહીંયા જન્મ લેતા નથી, ભગવાન આપણી જેમ કર્મ કરતા નથી, ભગવાનનો દેહ આપણો જેવો નથી. આવું બધું જ્ઞાન આપણને પ્રાપ્ત મારી પૂર્ણ જગતના સર્વ પદ્ધતિનો પોતાને મૃત્યુ સમય પર તથા સમજી આગળ પણ આપણે એક શ્લોક આવી ગયો, ભોક્તારામ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ. આપણે જયારે ભગવાનને બધા જે યજ્ઞ છે એનો બધાનો નિયામક છે, એ આપણે જયારે ભગવાનને માની રહીએ છીએ, દર
વસ્તુ છે એ ફક્ત અને ફક્ત એના નિયંતા એ ભગવાન જ છે એવું જાણી અને આપણે જયારે ભગવાનના શરણે જઈએ છીએ તો ભગવાન છે ને મૃત્યુ સમયે પણ આપણે ભગવાન યાદ કરી શકીશું. એના માટે આખી જિંદગી અભ્યાસ કરવો પડશે. આપણને છેલ્લી ઘડીએ ક્યારેય એવું નહીં માનીએ કે આપણને ભગવાન મળતી ઘડીએ આપણે યાદ કરી લેશું તો ભગવાન આપણને યાદ આવી જશે. એના માટે આખી જિંદગી જે પ્રેક્ટિસ આવશે યાદ રાખવા હોય, મૃત્યુ સમયે ભગવાનને આપણે યાદ કરવા હોય તો શું યાદ આવી શકે છે? ઘણા બધા અમે તો હોસ્પિટલમાં જોબ કરીએ છીએ, કોરોના કાળ આવી ગયો, અમે તો જોયું છે કે મરતી વખતે કોઈને ભગવાન યાદ આવતા નથી. જો તમે સતતમ કીર્તન તમે યંત્રોમાં થશે, સતત ભગવાનનું નામ સ્મરણ થશે તો જ મળતી વખતે આપણને ભગવાનનું નામ સ્મરણ યાદ આવશે. શા માટે આપણને 16 માળા કરવાનું કહે છે? શા માટે આપણને મંગળા આરતીમાં આવવાનું કહે છે? શા માટે આપણને ભગવાનની સેવા પૂજા કરવાનું કહે છે? શા માટે આપણને ભક્તોનો સંગ કરવાનું કહે છે? ભક્તોનો સંગ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એના સંગ કરવાથી અમુક ભક્તો છે એમની ભક્તિ જોઈને આપણને ભક્તિ કરવાનું મન થશે. રમેશ પ્રભુજી રોજ 64 રાઉન્ડ કરે છે, 5 માળા તો કરીએ. એટલે ભક્તોનો અને શ્રવણમ જે આપણે અત્યારે બધા કરી રહ્યા છે, આ બધું કન્ટિન્યુઅસ થશે. 24 કલાકમાંથી આપણે જયારે 8 કલાક ઊંઘીએ છીએ, એ 8 કલાકને બાદ કરીને બાકીની જે સમય છે એ સમયમાં આપણે ભગવાનનું કરતા દરેક પ્રવૃત્તિ કરશું તો જ ભગવાન આપણને છેલ્લે યાદ આવશે. તો આ આપણે 7મો અધ્યાયનો સારાંશ જોઈ લીધો. આપણે ખૂબ કોશિશ કરી છે. ખરેખર ભગવાને આપણને 7મા અધ્યાયમાં એમનું જે કહેવાય કે પોતાનું જ્ઞાન ખૂબ ભગવાનનું પોતાનું વિશે આપણે સમજાવ્યું કે ભગવાન પોતે પોતાનું જે સ્વરૂપ છે આપણને દેખાતું નથી, પણ ભગવાન તો દરેક જગ્યાએ બિરાજમાન છે, દરેકના આધાર છે ભગવાન છે. ભગવાને આપણને અહીંયા સમજાવ્યું. વાંછા કલ્પતરુ કૃપા સિંધુ દૈવચ્ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા કી, રામાયણ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અમરસિંહ પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઠાકર પ્રભુજી હરે કૃષ્ણ. રમેશ પ્રભુજી હરે કૃષ્ણ. ભાનુ માતાજી હરે કૃષ્ણ. શશી માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હેતુરાસ્ય માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વત્રી માતાજી હરે કૃષ્ણ. આપણે એક માળા કરી લેશું, પછી ચર્ચા કરીએ. બરાબર? જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ. કે ટાઈમ એવો છે, વિડિયો ચાલુ થઈ શકે એમ નથી, પણ વિડિયો ચાલુ કરી અને જે બધા જપણા કરે. હરે કૃષ્ણ નૈના માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ લલિત પ્રભુજી હરે કૃષ્ણ. કૃષ્ણ. કઈ વાંધો નહીં, આપણે ખાલી માઇક પણ ઓન કરી શકો છો. હરે કૃષ્ણ. હોસ્પિટલ જવું છે કે નહીં? કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે,
हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्णा कृष्ण हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्णा कृष्ण हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्णा कृष्ण हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्णा कृष्ण हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्णा कृष्ण हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम